અંકલેશ્વર આમ આદમી પાર્ટીમાં મહિલા કાર્યકરી સોશિયલ મીડિયા વોર્ડ છેડાયું છે। પાર્ટીના હરીશ જોગરાણા દ્વારા ધમકી આપી હોવાનો આરોપ લગાડ્યો હતો। હરીશ જોગરાણા દ્વારા માનહાનિનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી। પંચાયત ચૂંટણીમાં ટિકિટના મુદ્દે છેડાયું અન્યનું સોશિયલ મીડિયા પર વોર જોવા મળી રહ્યું છે। અંકલેશ્વર તાલુકા પંચાયતની ચૂંટણી પૂર્ણ થઈ ત્યારે આમ આદમી પાર્ટીની જ્યાં એક પણ બેઠક જીતી નથી તે વચ્ચે હવે પાર્ટીમાં જ અંદરો વિખવા ચરમસીમાએ પહોંચ્યો છે। કોસમડી બેઠક પર પ્રીતિરાજ શર્માએ પાર્ટીની ટિકિટ માંગી હતી, જે મળી ન હતી, જેને લઈ હવે પાર્ટીના નેતા જોડે તેમની સોશિયલ મીડિયા પર વોર ચાલી રહી છે અને જેમાં પાર્ટી કાર્યકરો દ્વારા તેમને ધમકી આપી હોવાનો આરોપ મૂક્યો છે, જે માથાકૂટ હવે ચરમસીમાએ પહોંચી છે। આ અંગે આમ આદમી પાર્ટીના હરીશ જોગરાણાએ પત્રકાર પરિષદ યોજી ખુલાસા કરવાની જરૂર પડી હતી અને તેઓ દ્વારા મહિલા દ્વારા લગાવેલ આરોપોનું ખંડન કરી ટેલિફોનિક રેકોર્ડિંગ સહિત પુરાવા રજૂ કરી માનહાનિનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી। મારું નામ હરીશ જોગરાણા છે। આમ આદમી પાર્ટીમાં પ્રદેશ સંગઠન મંત્રી ગુજરાત હું સાઉથ ઝોનનો હોદ્દો સંભાળું છું। હવે જે સોશિયલ મીડિયામાં જે પોસ્ટ વોર ચાલી રહી છે પ્રીતિ રાજ શર્મા અને જુમાસિંહની બાબતમાં, જુમાસિંહ અમારા ઉમેદવાર હતા કોસંબડી બેમાંથી, ખરેખર તો એને કોસંબડી એકમાં ટિકિટ માંગેલી, પણ એક જે કોસંબડી છે તે આદિવાસી સ્ત્રી માટે એ રિઝર્વ હતી, માટે તે આદિવાસી જ લડી શકે, એટલા માટે બે સામાન્ય જનરલ હોવાથી જુમાસિંહને અમે એ જનરલની ટિકિટ આપેલી। હવે એ બેનને એ ખબર નથી કે જનરલ અને આદિવાસી સીટમાં શું ફરક હોય છે, એટલે સોશિયલ મીડિયામાં લખે છે કે મારી સાથે ષડયંત્ર થયું, મને એકમાં ટિકિટ આપી નહીં, મને બેમાં ટિકિટ આપી। અરે બેન, તમે એકમાં ટિકિટ એટલા માટે ના આપી કે તમે આદિવાસી નથી, આ તો એક સામાન્ય નોલેજ છે, એ તમને ખ્યાલ નથી આવતો, તમે જાગૃત નથી, તો તમે ચૂંટણી લડીને પણ લોકોનું શું કરવાના હતા। અને બીજું, અમારી પાસે સીમિત સંસાધનો, સીમિત માણસો, પાર્ટી નવી હોવાથી એટલા બધું અમારી પાસે મોટી મતલબ પબ્લિકની વધારે અમારી પાસે માણસો ન હોવાથી એ કે અમારા પ્રચારમાં બધાની સાથે તમે આવો તો એ શક્ય ન હતું। અને રહી વાત પ્રીતિસિંહની, તો પ્રીતિરાજ શર્મા જે છે એ અમારી પાર્ટીની કોઈ મેમ્બર પણ નથી, આ પાર્ટી સાથે સ્નાન સૂતકનો પણ એને કોઈ સંબંધ નથી। એણે જે પોસ્ટો લખી છે આમ આદમી પાર્ટી બાબતમાં બહુ ખરાબ પોસ્ટો લખી છે, અને જિલ્લા મહિલા પ્રમુખ રેખાબેન મિશ્રાની બાબતમાં ખૂબ ખૂબ ખરાબ પોસ્ટો લખી છે, એટલે મેં એમને ફોન કરેલો કે ભાઈ પ્રીતિબેન, તમે આમ આદમી પાર્ટી બાબતમાં આવું શા માટે લખ્યું છે? એટલે એણે કીધું કે તમે શું મને ધમકી આપો છો? મેં કીધું ધમકી નથી આપતો, એ જે વિડીયો જે ઓડિયો રેકોર્ડિંગ છે એ પણ હું તમારા માધ્યમથી તમને મોકલી આપું છું, એ પણ આપ સાંભળી લેજો। અને એણે કરેલી પોસ્ટો વળી એ કહે છે કે 2 લાખ રૂપિયા સરકાર આપતી હતી ચૂંટણી લડવા માટે તમે ખાઈ ગયા। ભાઈ, એવી કોણ સરકાર છે કે 2 લાખ રૂપિયા આપે છે? મેં તો આજ સુધી સાંભળ્યું નથી, અને જો મળતા હોય તો હું તો કહું છું બધા કેન્ડિડેટને મળે। એટલે આવી બિલકુલ ખોટી અને વાહિયાત વાતો પાર્ટીને બદનામ કરવાની, અમને બદનામ કરવાની, નિજી તૌર પર મારા પર પણ ખૂબ જ ખરાબ અભદ્ર પોસ્ટો કરેલી છે, માટે હું માનહાનિનો દાવો પણ એની પર કરવાનો છું અને GIDC પોલીસ ચોકીમાં એક અરજી પણ અમે આપેલી છે। બસ અત્યારે હું આટલું જ કહીશ।